નમસ્કાર, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત સાથે હું છું શિવાંગીની. નજર કરીએ અમારી વિશેષ રજૂઆત પર. તો આ સાથે જ આગળ એક વાત કરીએ, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જણાવી દઈએ કે જે રીતે આજે ખાતાની વહેંચણી થવા જઈ રહી છે ત્યારે અત્યારે હાલ બેઠકનો દોર શરૂ થઈ ગયો છે. તો વહેંચણીના સમીકરણો પણ સામે આવી રહ્યા છે. ખાતાની વહેંચણી લઈને ગુજરાતના પ્રધાનમંડળો ખાતાની ફાળવણી કરવામાં આવી રહી છે. હાલ આ બેઠક શરૂ થઈ ગઈ છે. તો જણાવી દઈએ કે બેઠક સૌ પ્રથમ 5 વાગ્યે મળવાની હતી, પરંતુ સીએમ પહોંચ્યા ન હતા તેના કારણે આ બેઠક મોડી શરૂ કરવામાં આવી છે. સાથે જ 5 વાગ્યાની જગ્યાએ 6:15 વાગે સીએમ વિજય રૂપાણી બેઠકના સ્થાન પર પહોંચ્યા હતા. જણાવી દઈએ કે ગુજરાતના પ્રધાનોની ખાતાની ફાળવણી હાલ શરૂ થઈ ગઈ છે. તો આ સાથે જ સીએમના પહોંચતાની સાથે જ અલગથી સીએમ અને ડેપ્યુટી સીએમ સાથે મિટિંગ ગોઠવાઈ હતી. તેની પાછળના કેટલાક કારણો રહ્યા હશે, શા માટે આ બેઠકો યોજવામાં આવી, આ તમામે તમામ એક પ્રશ્નો ઉભા કરી રહ્યા છે. તો જણાવી દઈએ કે જે રીતે શપથના 60 કલાક બાદ આ બેઠક મળવા જઈ રહી હતી ત્યારે હજુ પણ આ બેઠક મોડી શરૂ થઈ હતી ત્યારે સરકારની પ્રથમ કેબિનેટ બેઠકની ફાળવણી યોજવામાં આવી છે. પ્રધાનોને વિભાગની ફાળવણી કરવામાં આવી છે. તો અલગ અલગ પ્રધાનોને કેબિનેટમાં ફાળવાયા છે. કેબિનેટ બેઠક પહેલાં જ મુખ્યમંત્રી નિવાસસ્થાન સીએમ અને ડેપ્યુટી સીએમ વચ્ચે બેઠક યોજાઈ હતી. ખાતાઓની ફાળવણી પર સૌ કોઈની નજર મંડળાયેલી છે. તો આ સાથે જે રીતે જાતીય સમીકરણો આ ચૂંટણીમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે ત્યારે ખાતાની ફાળવણી પણ તેને અનુસંધાનમાં કરવામાં આવે છે કે કેમ તે હજુ પણ જોવાનું રહેશે. તમામે તમામ લોકોની હાલ આ બેઠક પર નજર મંડળાયેલી છે. તો જણાવી દઈએ કે જ્યારે બેઠક શરૂ થઈ તે પહેલાં સીએમના નિવાસસ્થાન પર સીએમ અને ડેપ્યુટી સીએમ વચ્ચે એક બેઠક યોજાઈ હતી. આ બેઠક શા માટે યોજાઈ તે ઉપર પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો જણાવી દઈએ કે જે રીતે બેઠક યોજાઈ હતી સીએમ અને ડેપ્યુટી સીએમ વચ્ચે, શા માટે આ બેઠક યોજાઈ તેના કારણો હજુ સુધી સામે નથી આવ્યા. આ બેઠક જે યોજાઈ છે તે ઘણા બધા પ્રશ્નો ઊભા કરી રહ્યા છે. શા માટે આ બેઠક યોજવાની જરૂર પડી? શું ખાતાની ફાળવણી પર કોઈ પણ મંત્રીને માઠું ન લાગે હવે તે માટે આ બેઠક યોજાઈ હશે? શા માટે આ બેઠક યોજવાની જરૂર પડી? તો ટીમ રૂપાણી કેટલી સફળ રહેશે આગામી દિવસોમાં તે અંગે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. તો જણાવી દઈએ કે જે રીતે 20 મંત્રીઓ શપથ લીધા હતા ત્યારબાદ હજુ સુધી ખાતાની ફાળવણી કરવામાં આવી નથી. ગઈકાલે જ આ બેઠક મળવાની હતી વહેલી સવારે, પરંતુ વિજય રૂપાણીને હિમાચલ જવાનું થયું હોવાના કારણે આ બેઠક મળી ન હતી અને હજુ પણ આમાં વિલંબ થયો હતો. તો આજે સાંજે 5 વાગ્યાના સુમારે આ બેઠક મળવાની હતી, પરંતુ પ્રધાનમંત્રી મોડા પહોંચવાને કારણે આ બેઠકને વિલંબ થયો હતો. હજુ પણ આ ખાતાની ફાળવણી થઈ નથી. ખાતાની ફાળવણી અત્યારે ચાલી રહી છે, સૌ કોઈની તેના પર નજર રહેલી છે. તો કયા આધાર પર તેને ફાળવણી કરવામાં આવશે, સાથે જ રિપીટેશન કેટલું મહત્વનું બની રહેશે તે અંગે પણ ચર્ચા કરવામાં આવશે. જે રીતે ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજા હતા અગાઉ પણ, ત્યારે આ વખતે પણ તેમને રાજ્યકક્ષાના મંત્રી જ રાખવામાં આવ્યા છે, ત્યારે ગૃહનું ખાતું તેમને ફરી એકવાર સોંપવામાં આવે તેવું ચર્ચાએ જોર પકડ્યું છે. તો જણાવી દઈએ કે જે રીતે વધુ એક વખત તેમને આ અંગેનું ખાતું ફળવાય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો જણાવી દઈએ કે વિજય સરકાર જે રીતે આજે તેમના નામની મંત્રીમંડળના શપથ ગ્રહણ કર્યા બાદ મંત્રીઓને ખાતાની ફાળવણીનો મુદ્દો હાઈકમાન્ડ સુધી પહોંચ્યો હતો, હાઈકમાન્ડમાં અટવાયો હતો. આજે સાંજે વિજય રૂપાણી દ્વારા પ્રથમ કેબિનેટ બેઠક મળવાની હતી, જે બેઠક 5 વાગે મળવાની હતી તેના બદલે 6:15 વાગે વિજય રૂપાણી બેઠક સ્થળ પર પહોંચ્યા હતા. તો જણાવી દઈએ કે ફાળવણી કરવામાં આવશે. આ સાથે જ આ વખતે પક્ષનું હાઈકમાન્ડ એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ બંને ગુજરાતના જ છે, તે છતાં પણ મંત્રીઓની શપથવિધિના ત્રીજા દિવસે હજુ સુધી પણ ખાતાની ફાળવણી થઈ નથી. આ તમામે તમામ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. જણાવી દઈએ કે જે રીતે બેઠક યોજાઈ હતી હજુ પણ આ બેઠકમાં ખાતાની ફાળવણી કરવામાં આવી નથી. તો મુખ્યપ્રધાન એક તો મોડા પહોંચવાના કારણે આ બેઠક મોડી પહોંચી પડી છે, જેના કારણે તમામે તમામ સવાલો ઊભા થયા છે. મંત્રીઓમાં પણ ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી. બેઠક 5 વાગે મળવાની હતી, પરંતુ સીએમ વિજય રૂપાણી 6:15 વાગે બેઠક સ્થળે પહોંચ્યા હતા. તો જણાવી દઈએ કે બેઠક શરૂ થાય તે પહેલાં
સીએમ અને ડેપ્યુટી સીએમ વચ્ચે પણ બેઠક યોજાઈ હતી. આ તમામે તમામ બેઠક યોજાઈ હતી તેના કારણે કેટલાક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. શા માટે આ બેઠક યોજવાની ફરજ પડી તે અંગે સવાલ ઊભા થઈ રહ્યા છે. તો જણાવી દઈએ કે મુખ્યમંત્રી વિજય રૂપાણીની અધ્યક્ષતામાં આજે ખાતાની ફાળવણી થવાની હતી, સત્તાની વહેંચણી થવાની હતી, જે પ્રમાણે તે હાલ બેઠક મળી ગઈ છે અને બેઠક હાલ શરૂ છે. પ્રથમ કેબિનેટ બેઠક મળી છે અને જેમાં મંત્રીઓના ખાતાની ફાળવણી કરવામાં આવી રહી છે. તો આ વખતે પક્ષનું હાઈકમાન્ડ એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ બંને ગુજરાતના છે, છતાં પણ હજુ સુધી ખાતાની ફાળવણી કરવામાં આવી નથી તેની ઉપર ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. આ અંગે જ અમારી સાથે રાજકીય વિશ્લેષક શિરીષ કાસીકર જોડાઈ ગયા છે. જી શિરીષજી, આપને પૂછવા માંગીશ કે જે રીતે આજે બેઠક યોજાઈ હતી, તમામે તમામ મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવી હતી, પણ હજુ પણ તેમાં ક્યાંક ને ક્યાંક મોડું થતું નજરે પડી રહ્યું. જે રીતે ગઈકાલે મળવાની હતી, હજુ પણ આજે મળી છે, છતાં પણ હજી મંત્રીઓને ખાતા ફાળવવામાં આવ્યા નથી. શા માટે આ પ્રકારનું મોડું કરવામાં આવી રહ્યું છે? લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. જણાવી દઈએ કે જે રીતે આજે વિજય રૂપાણીની અધ્યક્ષતામાં બેઠક મળી છે, સરકારમાં મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવી રહી છે. હાલ આ બેઠકનો દોર શરૂ છે. બેઠક બાદ જાણી શકાશે કે કયા મંત્રીને કયું ખાતું સોંપવામાં આવ્યું છે. રિપીટેશન પણ મહત્વનો ભાગ ભજવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક કેટલાક મંત્રીઓને રિપીટ કરવામાં આવ્યા છે, જેમ કે પ્રદીપસિંહ જાડેજાને ગૃહમંત્રી, તેઓ પહેલાં ગૃહમંત્રી રહી ચૂક્યા છે, ત્યારે વધુ એક વખત તેમને રાજકીય કક્ષાના જ મંત્રીમાં તેમનું નામ સામેલ કર્યું છે. તો ક્યાંક ને ક્યાંક તેમને ફરું એક વખત ગૃહમંત્રી, ગૃહપ્રધાન ખાતું જે સોંપવામાં આવે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો કેટલાક મંત્રીઓને રિપીટ કરવામાં આવશે. તો આ અંગે જ અમારી સાથે અમારા રાજકીય વિશ્લેષક કૃષ્ણકાંત જોડાઈ ગયા છે. કૃષ્ણકાંતજી, આપને પૂછવા માંગીશ કે જે રીતે હાલ વર્તમાન સમયના સંજોગો પ્રમાણે કેબિનેટની રચના કરવામાં આવશે કે પછી હજુ પણ જાતિ આધારિત જ તમામે તમામ પ્રધાનોની ફાળવણી કરવામાં આવશે? જુઓ, વિધાનસભાની ચૂંટણી પછી સૌથી પહેલી કેબિનેટની બેઠક જે મળતી હોય છે એ બહુ મહત્વની અનેક કારણોસર હોય છે. એક તો સૌથી પહેલા એ છે કે ઘણા બધા નવા ધારાસભ્યો આ વખતે ચૂંટાયેલા છે, એના માટે ધારાસભામાં આવવું એ પહેલી વખતની ઘટના હશે, કેબિનેટની મિટિંગમાં આવવું એ પહેલી ઘટના હશે, એટલે એના માટે એક તો મહત્વની છે. બીજી, આજે બપોરના સમયે, સાંજના સમયે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈની વચ્ચે કેબિનેટમાં ખાતાની ફાળવણી અંગે મહત્વની ચર્ચાઓ થઈ હતી અને એની મિટિંગ એને મળી હતી. અને બીજું કે હવે પછી જે મહત્વની વાત છે અને બધાની જે વસ્તુનો ઇંતજાર છે એ છે કયું ખાતું કોને આપવામાં આવે છે. એટલે બનવા જોગ છે કે આજે કેબિનેટની બેઠકમાં એ જાહેરાત થાય એવી પૂરી શક્યતાઓ છે કે કોને કયું ખાતું મળશે. સૌથી મહત્વની વાત છે કે જે મોટાભાગના જે ખાતા આ વખતે જે મિનિસ્ટર ગયા વખતમાં હતા એને એ જ ખાતા આપવામાં આવે છે કે બીજું ખાતું આપવામાં આવે છે. દાખલા તરીકે વાત કરીએ તો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે, એની પાસે લાસ્ટ ટાઈમ એજ્યુકેશન ખાતું હતું, તો આ વખતે એને કયું ખાતું આપવામાં આવે છે, એટલે બધાની નજર એની ઉપર હોય છે. અને આપણે એક વસ્તુ વાત કરવામાં આવી અગાઉ કે ભાઈ મિટિંગ મોડી થઈ છે,
તો મીટિંગ મળી થવાનું સૌથી મોટું કારણ એ હતું કે આ કેબિનેટની મીટિંગ એકચ્યુઅલી ગઈકાલે મળવાની હતી, પણ ગઈકાલે હિમાચલમાં મુખ્યમંત્રી જયરામની શપથવિધિ હતી. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ એ કાર્યક્રમમાં જવાનું હતું, એના કારણે થઈને એને એક દિવસ ડીલે કરવામાં આવી છે. તો આજે કેબિનેટની બેઠક મળવાની શક્યતા છે. હમણાં સુધી જે મને ખબર મળે છે એવું છે કે હજી સુધી વિજય રૂપાણી ને આવ્યા નથી, તો થોડા સમયમાં કેબિનેટની બેઠક શરૂ થશે અને એ પછી કદાચ આજે સાંજ સુધીમાં બેઠકમાં અથવા બેઠક પછી ખાતાઓની ફાળવણીની જાહેરાત કરવામાં આવે. અને આવતીકાલથી જે બધા મિનિસ્ટર્સ છે એ પોતાનો ચાર્જ ને કાર્યભાર સંભાળે એવી પૂરી શક્યતાઓ જોવામાં આવે છે. જી બિલકુલ કૃષ્ણકાંતજી, આપને પૂછવા માંગીશ કે જે રીતે આજે 5 વાગે બેઠક યોજાણી હતી, હજુ પણ સીએમ પહોંચ્યા નથી અને આ પહેલા સીએમ અને ડેપ્યુટી સીએમ વચ્ચે તેમના નિવાસ સ્થાન પર બેઠક યોજાઈ, તેની પાછળના કારણો શું હોઈ શકે? શા માટે આ બેઠક કરવાની જરૂર પડી હશે તેમને? 5 વાગે બેઠક મળવાની હતી પણ હજી સુધી મળ્યું નથી. એનું કારણ એ જ છે કે એ પહેલા જે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીની જે બેઠક થઈ એમાં સૌથી મહત્વની વાત એ હતી કે ખાતાની ફાળવણીની ચર્ચાઓ થઈ છે. ખાતાની ફાળવણી કઈ અત્યારે થઈ છે એવું નથી, જ્યારથી ભાજપનો વિજય થયો ત્યારથી આ બધી ચર્ચાઓ ચાલતી હોય છે કે કયું ખાતું. પહેલા સૌથી પહેલી વસ્તુ એ હોય છે કે મિનિસ્ટર કોને બનાવવા. હવે મિનિસ્ટરની એક લિસ્ટ તૈયાર થઈ ગયું, એની શપથવિધિ થઈ ગઈ, પછી મહત્વની વાત હોય છે કે હવે જે તે વ્યક્તિને કયું ખાતું સોંપવું, એ સૌથી વધુ મહત્વનું છે. તો ક્યાંક ને ક્યાંક આ બેઠક લંબાની છે, એના કારણે થઈને કેબિનેટની બેઠક છે એ મોડી થઈ છે. પણ ઠીક છે, એમાં કલાક બે કલાકનું મોડું ઘણી વખત થતું હોય છે. સવાલ એ છે કે આ જે મીટિંગ હતી મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી, એમાં કોઈ નિવેડો આવ્યો છે કે હજી બધું હેંગિંગ છે? એ સૌથી મોટો સવાલ છે. જી બિલકુલ કૃષ્ણકાંતજી, જે રીતે બેઠકને લઈને હજુ પણ ભાજપ સરકાર મોડું કરી રહી છે, ક્યાંક ને ક્યાંક ભાજપ સરકારમાં હજુ પણ ડર હશે આંદોલનોને લઈને, જીએસટી અને નોટબંધીની અસરને લઈને, તેના કારણે જેમ બને એમ પોતાનું શ્રેષ્ઠ બતાવવા માટે આ પ્રકારની મોડું કરી અને હજુ પણ કેટલાક કયા મંત્રીને નિમવા તે અંગે ચર્ચા ચાલી રહી હોય તેવું કહી શકાય? બિલકુલ બિલકુલ એવું કહી શકાય. જો આમાં વસ્તુ ડરનો નથી, વસ્તુ એ છે કે હવે જે મુખ્યમંત્રી અને એના જે મંત્રીમંડળનું નક્કી કરવાનું હતું એમાં તો બધા નામ નક્કી થઈ ગયા છે અને એ નામમાં જે બેલેન્સ જાળવવું જોઈએ એ બેલેન્સ જળવાયેલ છે. હા, ક્યાંક ને ક્યાંક નારાજગી છે. તમને એક દાખલો આપું તો વડોદરામાંથી કોઈ પણ મિનિસ્ટરને લેવામાં આવ્યા નથી. રાજેન્દ્ર ત્રિવેદી ગયા વખત મિનિસ્ટર હતા, તો આ વખતે બરોડામાંથી કોઈ લેવાના નથી. એના કારણે થઈને બરોડાના લોકોમાં, બરોડાના ભાજપના કાર્યક્રમમાં અને એના જે બધા મહત્વના લોકો છે એમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળે છે. તો એ વસ્તુ છે. પણ હવે પ્રધાનમંડળની રચના થઈ ગઈ છે, અત્યારે જે મહત્વનો સવાલ છે એ ખાતાની ફાળવણીનો છે. એટલે હવે એમાં તો એ લોકોએ બેલેન્સ જાળવવું પડશે કે ભાઈ તમે જો કેબિનેટની કક્ષાના હોય એને એક મહત્વનું ખાતું આપવાનું હોય છે. દાખલા તરીકે એક વખત સ્પષ્ટ વસ્તુ છે કે નાણાં ખાતું છે એ નીતિનભાઈ સંભાળે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો આ રીતે બધા જ ખાતાઓ છે એ કોને આપવાને, જે રાજ્ય કક્ષાના મંત્રીઓ હોય છે એ મોટાભાગે ઓછા અનુભવી અથવા નવા હોય છે, તો એને કોની સાથે રાખવા, કયું ડિપાર્ટમેન્ટ આપવું, એ બધી ચર્ચાઓ ટાઈમ માગી લેતી હોય છે અને ક્યાંક ને ક્યાંક એના કારણે જ મોડું થતું હોય છે. અને બેલેન્સ જાળવવાની વસ્તુ છે તો બિલકુલ બેલેન્સ તો જાળવવું જ પડે. અને એ આપણે જોયું કે ભાઈ જે પ્રધાનમંડળની રચના થઈ એમાં પણ દરેક કાસ્ટને, પાટીદારોને, દલિતોને એવી રીતે લેવામાં આવ્યા છે કે જે લોકો અત્યારે ગુજરાતમાં નારાજ છે એ લોકોને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે અમારા સમાજને પ્રતિનિધિત્વ મળ્યું છે. જી જી બિલકુલ કૃષ્ણકાંતજી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જણાવી દઈએ કે જે રીતે ખાતાની વહેંચણી માટે આજે બેઠક મળવા જઈ રહી છે, પરંતુ સીએમ મોડા પહોંચ્યા છે, હજુ સુધી આ બેઠક ચાલુ નથી થઈ. બેઠકમાં હજુ પણ નામ જાહેર કરવામાં આવ્યા નથી. શા માટે આ પ્રકારનું મોડું કરવામાં આવી રહ્યું છે તે અંગે હજુ પણ કેટલાક સવાલો ઊભા થઈ રહ્યા છે. ગુજરાતના પ્રધાનોને ખાતાની ફાળવણી અંગે કેટલાક સમીકરણો સામે આવી રહ્યા છે. મામલતદાર ખાતાઓને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, સાથે જ કહી શકાય એવા સુપ્રધાનોને લાયકાતને આધારે ખાતા ફાળવવામાં આવશે. આ તમામે તમામ પ્રશ્નો પ્રધાનમંડળને લઈને ઊભા થઈ રહ્યા છે. શું ફેરફારની નીતિથી પ્રધાનો નારાજ છે તે અંગે પણ ચર્ચા કરવામાં આવી રહી છે. જે રીતે ડેપ્યુટી સીએમ અને સીએમ વચ્ચે આ પહેલા બેઠક યોજાઈ ચૂકી છે, શું 2019ને ધ્યાનમાં રાખીને આ તમામે તમામ ખાતા ફાળવવામાં આવશે? શું નવા પ્રધાનોની જવાબદારી ઉઠાવવા માટે સક્ષમ છે કે નહીં તે અંગે તમામે તમામ ચર્ચા કરવામાં આવશે.
તા સાથે જ અમારી વિશેષ રજૂઆત સત્તાની ફાળવણી અંગે ચર્ચા કરીશું. આ સાથે અમારી સાથે ગેસ્ટમાં જોડાઈ ગયા છે કોંગ્રેસ તરફથી યુવરાજસિંઘ અને અમારા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના બ્યુરો ચીફ અરવિંદ શર્મા. જી આપનેનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આ સાથે જ યુવરાજજી આપને પૂછવા માંગીશ કે જે રીતે વર્તમાન સમયમાં કેબિનેટની રચના કરવામાં આવી છે, કયા આધારે કરવામાં આવશે? આપને શું લાગે છે કે જાતિ આધારે જ હજુ પણ ભાજપ દ્વારા મહત્વ આપવામાં આવશે કે કેમ? પ્રથમ તો ભાજપમાં સત્તાની આ ભાંજગઢ છે, જેના કારણે હજુ સુધી એ લોકો નક્કી નથી કરી શક્યા કે કોને શું કરવું કે કયું ખાતું આપવું. રિઝલ્ટ આવે 18 તારીખે અને આજે 28 તારીખ થઈ, એટલે 10 દિવસનો આટલો મોટો સમયગાળો ગયો હોવા છતાં હજુ એ નક્કી નથી કરી શકતા. એટલે આમનામાં મૂળે તો લોકશાહી જેવું છે જ નહીં, પરંતુ જે પરિણામો આવ્યા છે, જે એમની અપેક્ષાઓ હતી, 150+ની વાતો કરતા હતા અને એમનો વિજય વાવટો એમની અપેક્ષાઓ પ્રમાણે ન ફરકાવી શકતા, એમનાથી અપેક્ષાઓથી વિપરીત પરિણામો જ્યારે લોકોએ આપ્યા છે ત્યારે એમાં કંઈક નવું ન ઉમેરાય. એટલે એના માટે એ જાતિના કે આ બધા આંદોલનો ધ્યાનમાં નાખીને એવા કંઈ સમીકરણો જોતા હશે. બાકી એમને લોકશાહી જેવું તો એમની પાર્ટીમાં છે જ નહીં, એટલે ઉપરથી જે નક્કી કરશે એ જ થવાનું છે. પરંતુ આ બધું દૂરોગામી અસરોને ધ્યાનમાં રાખીને કદાચ વિલંબ થઈ શક્યો હોય એમને. જી બિલકુલ અરવિંદજી, આપને જ પૂછવા માંગીશ કે જે રીતે હજુ પણ બેઠકને લઈને હજુ પણ મોડું થવાનું યથાવત છે, સીએમ હજુ સુધી પણ પહોંચ્યા નથી ને ખાતાની ફાળવણી હજુ પણ કરવામાં આવી નથી, આ સાથે જ મોદી અને અમિત શાહને પણ ખાતાની ફાળવણીમાં વચ્ચે પડવાની જરૂર પડી, શા માટે કેન્દ્ર સુધી વાત પહોંચી અને તમામે તમામને વચ્ચે પડવા? હજી પણ આંદોલનથી ક્યાંક ને ક્યાંક ભાજપ સરકારમાં ડર જોવા મળી રહ્યો છે તેવું કહી શકાય? एक चीज स्पष्ट है, नर्वस 99 के फेर में पार्टी फंसी हुई है और ऐसे में पार्टी को हर कदम फूक फूक कर रखना होगा, उन्हें संभल कर चलना होगा क्योंकि सामने 2019 है, ताजपोशी हो गई, सबके सामने फोटोग्राफी हो गई, सबके सामने चेहरे मुस्कुराहट के साथ कैमरे के सामने आ जाना दिखा देना हम सब एक है, लेकिन हकीकत में वैसा है नहीं, वहां कुछ हालात दूसरे हैं जो नजर आ रहे हैं, कल जो काम कल होना था वो नहीं हो सका, आज भी नहीं हो सका, अभी भी भ्रम की संभावना है. दूसरा, अगर हम पार्टी की बात करें तो ये बिग बॉस की तरह है, भारतीय जनता पार्टी का गुजरात में हालात बिग बॉस की तरह है, यहाँ बिग बॉस जो कहेंगे वही होगा. यहाँ मलाईदार विभागों को लेकर हो सकता है इनके अंदर रसाकसी हो रही हो, हम चूंकि स्पष्टीकरण इस मामले में नहीं देना चाहेंगे, लेकिन कल कुछ ऐसा हुआ था कि जो मंत्रियों को जो ऑफिस दिए जा रहे थे उसको लेकर कुछ अनबन सामने आई थी, कोई एक पहले मंजिल पर जाना चाह रहा था, कोई दूसरे मंजिल पर जाना चाह रहा था, कोई किसी उनकी ऑफिस को अपशकुनियार मान रहा था, तो ये सारी चीजें कल सामने आई थी. खुद मुख्यमंत्री को सामने आकर ये कहना पड़ा था कि हम एक मंत्री के लिए नया चैम्बर बना रहे हैं, तो ये सारी चीजें सामने आ रही हैं. अब एक दो दिन और लगेंगे, सारी चीजें सामने साफ हो जाएंगी तो हमें देखने को ये मिलेगा. जो नर्वस 99 का असर है वो उसके परिणाम वो दिखाई देंगे आपको, और ये इनका घटनाक्रम चलता रहेगा. विपक्ष इस बार बहुत मजबूत हुआ है. कल रात को अगर आपको याद हो तो जिग्नेश मेवानी ने जो है ना एक हंगामा किया है शराबबंदी को लेकर, तो विपक्ष इस बार मजबूत हुआ है, तो पार्टी को कदम फूक फूक कर रखने होंगे, हर चीज को संभल संभल कर कदम उठाने होंगे, ये सारी चीजें इनको देखनी होगी. જી બિલકુલ, જે રીતે યુવરાજ જી આપને પૂછવા માંગીશ કે જે રીતે હજુ પણ કેબિનેટના પ્રધાનો કે રાજકીય પ્રધાનો હજી નક્કી નથી થયા અને તે પહેલા પણ આ પ્રકારના આંદોલનના દોર શરૂ થઈ ગયા છે, ભાજપને ભારે પડી શકે છે કે કેમ? સો ટકા ભારે પડી શકે છે અને આ ભારે પડ્યું જ છે એમને. એ લોકો મધમાં રાચતા હતા, એ લોકશાહીમાં માનતા જ નથી, એટલે એ એમની પોતે પોતાની મનમાની ચલાવે છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અમદાવાદ જેવા શહેરોમાં સરેઆમ દારૂ વેચાય અને એના માટે જિગ્નેશ મેવાણી આંદોલન કરવું પડે, 2000થી વધારે માણસો લઈ અને પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવો પડે. અને એનાથી વધારે મોટી વાત તો એવી છે કે જ્યારે પ્રત્યુત્તર મળે કે આ યોગ્ય નથી ને બરાબર નથી અમે અમારી રીતે કરીશું, ત્યારે આ જવાબો પણ વ્યાજબી નથી. એટલે આંદોલન પ્રજાને કરવું પડે અથવા તો આવી સ્થિતિનું નિર્માણ થાય એ ભાજપ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ શરમજનક બાબત કહેવાય. અને હાલની સ્થિતિમાં કોંગ્રેસ ખૂબ પોતાની મજબૂત વિપક્ષની ભૂમિકા નિભાવશે અને જ્યાં જ્યાં ગુજરાતની પ્રજાને અન્યાય થતો દેખાશે ત્યાં તે એના માટે લડત આપશે. જી બિલકુલ યુવરાજજી, આપને જે વધુ એક વખત પૂછવા માંગીશ કે જે રીતે આજે અલ્પેશ ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે, કોંગ્રેસમાં જોડાયા બાદ તેમનું નિવેદન આ સામે આવ્યું છે. અલ્પેશ ઠાકોરનું કહેવું હતું કે જે રીતે
કેનાલનું પાણી બંધ કરવામાં આવશે તો સીએમના ઘર પર પહોંચી આંદોલન કરવામાં આવશે. 100 જેટલા ટ્રેક્ટર લઈ તેઓ ખેડૂતો સાથે ત્યાં પહોંચશે અને સીએમના ઘરના પાણીની લાઈનો પણ તોડવામાં આવશે. આ નિવેદન કેટલું સાચું માની શકાય? નિવેદન કેટલું સાચું કે ખોટું પછીની વાત છે, પણ જે એમની પહેલી મુદ્દાની વાત છે કે રાધનપુરથી જીત્યા છે અને રાધનપુરના અત્યારના ત્યાં જો પાણી બંધ કરી દેવામાં આવે કે પાણી ત્યાં ન પહોંચે તો પાક સંપૂર્ણપણે ખરાબ થઈ જાય. ગુજરાતમાં મોટા ભાગના ખેડૂતો છે, જો કે ગ્રામ્ય વિસ્તારોમાં તો તમે જોયું છે કે ખેડૂતોએ ભાજપનો સફાયો કરી જ નાખ્યો છે, એટલે કદાચ આવું કરે પણ ખરા, એટલે એક આશંકાની વાત છે. અને જો પાણી બંધ થઈ જાય તો ખેડૂતોની સ્થિતિ બિલકુલ ખરાબ થઈ જાય, તો એક લોકનેતા તરીકે, એક ધારાસભ્ય તરીકે એ ફરજ બની જાય છે કે લોકોના હિતને ધ્યાનમાં રાખી અને એને આંદોલન અથવા તો એના માટે જે કંઈ કરવું પડે તે કરવું, એમાં પછી ચાહે એના માટે સીએમના ઘર તરફનો ઘેરાવ હોય કે અન્ય કોઈ પણ રીત હોય, પરંતુ લોકોને ન્યાય મળે એ માટે તમામ બાબતો અથવા તમામ રીતે એ કરી છૂટવું જોઈએ અને એને જ લોકશાહી કહી શકાય. બિલકુલ અરવિંદજી, આપણે પૂછવા માંગીશ કે જે રીતે અલ્પેશ ઠાકોરનું આજ નિવેદન સામે આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર તરફથી પણ આ પગલાં લેવા યોગ્ય છે, કારણ કે કેનાલમાં ગાબડું પડવાની ઘટના સામે આવે ત્યારે ગાબડાને સરખું કરવું તે પણ સરકારનું જ કાર્ય છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક પાણી બંધ કરવાની ફરજ પણ પડી શકે, તો આ અંગે અલ્પેશ ઠાકોરનું નિવેદન કેટલું યોગ્ય કહી શકાય? इस मामले में अगर हम बात करें तो ये हो सकता है एक सहयोग हो या कोई तकनीकी वजह हो, नहर फूट गई हो या कुछ और वजह हो, लेकिन ऐसा हुआ है. कुछ एक इलाके जहां कांग्रेस की सीटें आई हैं वहां पानी बंद होने की शिकायतें मिली हैं, और हो सकता है एक इत्तेफाक हो कि कुछ किसी कारणवश वहां पानी की सप्लाई बाधित हुई हो, लेकिन हुआ है ऐसा, और इसको लेकर अल्पेश का आंदोलन की धमकी थी अल्पेश ने, तो सरकार को इस मामले में सामने आकर स्पष्टीकरण देना होगा कि भाई आखिर इसके पीछे वजह क्या है, किसान परेशान हो रहे हैं. कुछ एक और इलाकों से भी खबरें हैं इस प्रकार की कि उनको पानी की सप्लाई पूरी नहीं हो रही, लेकिन सरकार की जिम्मेदारी बनती है कि वो खुद सामने आए और स्पष्टीकरण दे. आज इस मामले में अभी तक तो कोई स्पष्टीकरण नहीं आया, जब स्पष्टीकरण आएगा तब सारा चित्र स्पष्ट होगा कि अल्पेश के आरोप में दम है या नहीं, लेकिन खबरें इस प्रकार की है. જી બિલકુલ યુવરાજ જી, આપને પૂછવા માંગીશ કે જે રીતે 5 વાગે આજે બેઠક યોજાવાની હતી તમામે તમામ ખાતાની ફાળવણી માટે, ત્યારે ત્યાં સુધી સીએમ પણ બેઠક સ્થળે પહોંચ્યા ન હતા અને ત્યારબાદ 6:15 વાગ્યાની આસપાસ સીએમ અને ડેપ્યુટી સીએમ વચ્ચે બેઠક યોજાઈ. શા માટે આ બેઠક કરવાની ફરજ પડી? હજુ પણ ક્યાંક ને ક્યાંક ભાજપમાં ડર કહી શકાય આ બેઠકથી કોઈ પણ મંત્રીને, કહી શકાય કે તેમને ખોટું લાગવાનું કે કોઈ પણ કારણો સામે ના આવે તે માટે આ બેઠક યોજાઈ હશે, કે શા માટે? પહેલાં તો ભારતીય જનતા પાર્ટી લોકશાહીમાં માનતી જ નથી, પરંતુ જે પરિણામો આવ્યા એના કારણે એ લોકો ડરી ગયા છે, એટલે હવે તમામ પગલાં એ સાચવીને લેવા માંગતા હશે અને એટલા માટે જ કદાચ આ વિલંબ થઈ રહ્યો છે એમની વાતમાં. જી બિલકુલ યુવરાજજી, જે રીતે આજે ખાતાની ફાળવણી, મંત્રી જે મંત્રીના નામ સામે આવે છે જેમણે શપથ ગ્રહણ કર્યા છે, 2019ની લોકસભાની ચૂંટણીને લઈને તેમણે નામ જાહેર કર્યા હોય તેવું કહી શકાય? ચોક્કસ, એમને આમાં પરિણામો ખૂબ માઠા મળ્યા છે, અપેક્ષાથી વિપરીત પરિણામો આવ્યા છે અને 2019 સામે છે અને ગુજરાત એ જ તો ટેસ્ટ એમની લેબોરેટરી છે, એટલે ગુજરાત પર જ એમનું મુખ્ય ધ્યાન હોય એ સ્વાભાવિક બાબત છે. એટલે જો ગુજરાતમાંથી જે સારા પરિણામ ન લાવી શકે તો આગળ દેશમાં શું કરે? એટલે અમે એમનું ગુજરાતનું જે મોડલની એમની વાતો હતી, જે મોટી મોટી વાતો હતી, એ માત્ર તાઇફા અને ખાલી વાતોના શબ્દો જ હતા, એ આપણે પરિણામોમાં જોયું. જો એમના વિકાસની એ બધી વાતો સાચી હોત તો રૂરલમાં એમનો આ સફાયો ન થયો હોત. એ જે જીતી શક્યા છે કે જે સરકાર બનાવી છે, માત્ર ગુજરાતના અર્બન એરિયા અને ગુજરાતના માત્ર 4 શહેરોના આભારી છે, બાકી આખા ગુજરાતમાં એ સાફ થઈ ગયા છે. બિલકુલ અરવિંદજી, આપને પૂછવા માંગીશ કે જે રીતે રૂપાણી સરકાર નવી મંત્રીમંડળ રચવા જઈ રહ્યું છે, ત્યારે મંત્રીમંડળમાં ટીમ રૂપાણી આગામી દિવસોમાં કેટલું સફળ રહેશે? देखिए, सफलता का पैमाना तो अभी तय नहीं हो सकता, ये तो एक आध साल लगेगा इनके कार्यशैली के देखने के बाद सामने आएगा. जिस प्रकार से कि इनका पिछला जो कार्यकाल रहा है उसको अगर हम देखें तो पार्टी 99 के मोड़ पे आकर खड़ी हो गई है, तो उस हिसाब से देखें प्रधानमंत्री को भी गुजरात में आकर दौरे करने पड़े तब जाकर ये बड़ी मुश्किल से चुनाव जीत पाए हैं. कई इलाके ऐसे हैं जहां इनके हालात किसी से छुपे नहीं है,
तो ऐसे में पार्टी की सफलता का पैमाना आज नहीं 2019 तय करेगा, लेकिन पार्टी उन गलतियों को दोबारा नहीं दोहराना चाहेगी जो पिछली बार हुई है, या तमाम जैसे आंदोलन हुए, पाटीदार असंतुष्ट हुए, दलित असंतुष्ट हुए, तमाम प्रकार के आंदोलन हुए, और इस बार तो आंदोलनकारी खुद विधानसभा में विरोध पक्ष में आकर बैठने वाले हैं। तो ऐसे में पार्टी को हर कदम फूक फूक कर रखना होगा, और इसी को लेकर शायद मंत्रिमंडल में जो विभागों का बंटवारा है उसको लेकर इन लोगों के बीच अभी एक तरीके से चर्चा विचारना चल रही है, और उसके परिणाम के आखिरी में जब विभागों का आवंटन किया जाएगा तो कहीं ना कहीं बहुत सोच समझ कर कदम उठाने होंगे। जी बिल्कुल अरविंद जी, आपने पूछवा मांगेश के जी रीते नीतिन पटेल पासे मोटा खाताओ छे, तेने हवे पाटीदारों में वहेंचवानी वात थई रही छे, आ अंगे आ बैठक हजू पण मोड़ी थई रही होय तेवुं कही शकाय? आ क्यांक ने क्यांक आवी वातो सांभळवा मळी रही छे। देखिए, नितिन पटेल की अगर हम बात करें तो नितिन पटेल का व्यक्तित्व तो किसी से छुपा नहीं है। नितिन पटेल बड़े प्रभावशाली नेता हैं, बड़े अनुभवी नेता हैं, उनका लंबा एक राजनीतिक अनुभव है, पार्टी को चलाने का हो या प्रशासनिक अनुभव हो, एक लंबा अनुभव है नितिन पटेल को। नितिन पटेल पाटीदार हैं, इस लिहाज से भी उनको उनकी वरीयता को ख्याल में रखना होगा। नितिन पटेल को एक लंबा प्रशासनिक अनुभव है, इस बात का भी ख्याल में रखना होगा। तो तमाम सारी चीजें हैं, नितिन पटेल को अनदेखा नहीं किया जाता, और जो भी पाटीदार नेता हैं उनको भी देखना होगा कि किस हिसाब से उनको उनके विभागों का आवंटन किया जाए। तो अगर दूसरे मंत्रियों की बात करें तो जातिगत समीकरण के आधार पर गुजरात में इस बार चुनाव लड़ा गया है, जो कभी नहीं हुआ। इस बार का जो चुनाव है गुजरात में जातिगत समीकरणों के आधार पर लड़ा गया है, तो इस बार पार्टी को मंत्रिमंडल में विभागों का बंटवारा कहीं ना कहीं शायद सबसे पेचीदा विषय बना हुआ है, और कहीं कुछ ऐसा ना हो जाए कि जो चर्चा का विषय बने या विरोध पक्ष को हमला करने का मौका मिल जाए। इन सारी चीजों को पार्टी को सोचना होगा, और इन सारी चीजों के मद्देनजर ये जो विलंब हो रहा है शायद यही वजह है कि पार्टी को कहीं ना कहीं इन सारी चीजों पर सोचना पड़ रहा है। जी बिल्कुल, युवराज जी आपने पूछवा मांगीश के जी रीते बैठक योजावानी हती त्यारे नितिन पटेल में लईने क्यांक ने क्यांक नाराजगी जोवा मळी रही छे, जेना कारणे आ तमामेतमाम बैठकनो दौर हजू सुधी शुरू नथी करवामां आव्यो, अने क्यांक ने क्यांक नितिन पटेलना कारणे आ बैठक लंबावाई होय तेवा समाचार सामे आवी रह्या छे। आ अंगे आपनुं शुं कहेવું છે? નીતિનભાઈ પટેલ એમની પાર્ટીના ગુજરાતના પ્રમુખ દાવેદાર નેતા છે। આમ તો આગળનું તમે યાદ કરો તો કદાચ એમને સીએમ તરીકે જાહેર કરી દેવામાં આવ્યા હતા, ટીવી અને બધા માધ્યમોમાં એમના વિજયની વધામણીઓ ચાલુ થઈ ગઈ હતી, એમના ઘરે ફટાકડા પણ ફોડી દેવામાં આવ્યા હતા, અને એમના બાળપણથી આજ સુધીનો બધો જેમ નરેન્દ્રભાઈ મોદીનો રેકોર્ડ છે કે ભાઈ મગર પકડતા હતા, અને એવી બધી જે વાર્તાઓ છે એ નીતિનભાઈની પણ ચાલુ થઈ ગઈ હતી, એટલે એમને મુખ્યમંત્રી તરીકે નિમિત્ત દીધા હતા એવી વાત હતી। પરંતુ અચાનક જ કંઈક બની ગયું અને મુખ્યમંત્રી તરીકે એમના બદલે વિજયભાઈ રૂપાણી બન્યા, એટલે આ ઘટનાક્રમથી નીતિનભાઈ અને પાટીદાર સમાજ અને ઘણા બધા એનાથી નારાજ હતા। પરંતુ અહીંયા લોકશાહી છે જ નહીં, એટલે સરમુખત્યાર સાહેબમાં જે નિર્ણય આવ્યો એ બધાએ વધાવી લીધો હશે, એટલે નીતિનભાઈ નારાજગી ત્યારથી જ છે, અને એ નારાજગી આજે પણ હોઈ શકે છે, અને એના જ કારણે નીતિનભાઈ અને પાટીદાર સમાજ આ તાજેતરની ચૂંટણીઓમાં પાટીદાર સમાજ ખૂબ મહત્વનું પરિબળ રહ્યો છે, જેમાં હાર્દિક અને અન્ય નેતાઓએ પણ ખૂબ જ મહત્વની ચાવીરૂપ ભૂમિકા ભજવી છે, ત્યારે પાટીદાર સમાજને ધ્યાનમાં રાખવા માટે આ પ્રયત્ન કર્યો હોય। જે બિલકુલ યુવરાજ, જે રીતે ખાતાની ફાળવણી કરવામાં આવશે, સૌરાષ્ટ્ર અને મહેસાણા તરફ ધ્યાન આપવામાં આવ્યું છે, પાટીદાર સમાજને વધુ પ્રભુત્વ આપવામાં આવ્યું છે, આ ઉપરાંત સાથે જ ક્યાંક ને ક્યાંક ઓબીસી સમાજના લોકોને પણ વધારે પ્રભુત્વ આપવામાં આવ્યું, ક્યાંક ને ક્યાંક કહી શકાય જાતિવાદ વધુ ને વધુ ભાજપમાં વધતો જતો હોય જોઈ કહી શકાય એવું? જાતિવાદ ભાજપમાં વધતો હોય ને, ભાજપમાં પહેલેથી જાતિવાદ પ્રમાણે જ ચાલે છે। નીતિનભાઈને સીએમ શાના માટે બનાવવા પડે કે પાટીદારોને એમને સાચવવા પડે, એટલા માટે તેમને બનાવવાની વાત હતી, અને બાકીના જે તમામ જે નેતાઓ કે ખાતાઓ આપવામાં આવે છે એ જ પ્રમાણે આપવામાં આવે છે કે દરેક સમાજને એ લોકોને સાચવવો પડે છે, અને 2019 સામે છે એટલે ત્યારે આવા કોઈ પરિબળો એમના સામે ન આવે એ ધ્યાનમાં રાખીને એ જ પ્રમાણે એમને કરવાનું રહેશે।
જે બિલકુલ જે રીતે આરસી ફળદુ અને સૌરભ પટેલને ડાયરેક્ટ કેબિનેટમાં સામેલ કરવામાં આવ્યા, આ સાથે જ પ્રદીપસિંહ પણ ક્યાંક ને ક્યાંક કેબિનેટમાં જાય તેવી સંભાવના હતી, પરંતુ તેમને ન સમાવવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક પાટીદાર ફેક્ટર તેમાં પૂરેપૂરો સમાવેશ કરવામાં આવ્યો હોય તેવું પણ કહી શકાય. યુવરાજજી, બની શકે અત્યારે ગુજરાતમાં પાટીદાર સમાજ ખૂબ મહત્વનું પરિબળ છે. ગુજરાતમાં છેલ્લા ઇલેક્શનમાં પાટીદારોનો મુખ્ય રોલ હતો, કોને વિજય અપાવે ને કોને ન અપાવે એ એમના પર નિર્ભર હતું. ત્યારે આવા સંજોગોમાં આવી બાબતને આ પાર્ટી ધ્યાનમાં રાખીને ચાલતી હોય તેવું બની શકે. જી બિલકુલ યુવરાજજી, આપણે જ પૂછવા માંગીશ કે જે રીતે કેટલાક ધારાસભ્યો કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાશે અને તેમણે પોતે જીત પણ મેળવી છે, છતાં પણ તેમને ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળમાં સામેલ કરવામાં આવ્યા નથી, ક્યાંક ને ક્યાંક ભાજપમાં હજુ પણ કોંગ્રેસના ધારાસભ્યો પ્રત્યે અવિશ્વાસ કહી શકાય. કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા મોટાભાગના ધારાસભ્યો પ્રથમ તો હાર્યા છે, એક બે ક્યાંક જીત્યા છે. અને આમ બી જ્યારે પાર્ટી બદલી હોય અને લોકોનો વિશ્વાસ ખોઈ ચૂક્યા હોય, પરંતુ કોઈ યોગાનુયોગ અને કારણોસર જીતી ગયા હોય, તો એને હું નથી માનતો કે એવું સ્થાન કોઈ મળે. જી જી બિલકુલ. તો આ સાથે જ આપને પૂછવા માંગીશ અરવિંદભાઈ, જે રીતે વાત કરવામાં આવે આજની મંત્રીમંડળની, તો કેટલા પ્રમાણમાં રિપીટેશન થાય તેવું જોવા મળી રહ્યું છે? देखिए, जो खास दो तीन चेहरे हैं जो हार गए हैं, उनकी जगह कुछ नए नाम आए हैं जिनको पार्टी को जगह देना मजबूरी बन गई, क्योंकि उनके जातिगत समीकरण के आधार पर वो चुनकर आए हैं. अब रहा सवाल इस चीज का कि पाटीदारों को संतुष्ट कैसे किया जाए, क्योंकि हार्दिक एंड कंपनी आज फिर से ऐलान कर चुकी है कि वो फिर से आंदोलन करेंगे और उसकी तैयारी की रूपरेखा उन्होंने तैयार कर दी है. 30 तारीख को बोटाद में जो पाटीदार अनामत आंदोलन समिति है उसके कन्वीनरों की एक बैठक बुलाई जा रही है. तो भारतीय जनता पार्टी को इस बात की भी चिंता है कि कहीं ना कहीं ऐसा तो नहीं कि पाटीदारों की नाराजगी मजबूत विपक्ष के साथ उभर कर एक बार फिर सामने आ जाए. ये सारी चीजें इनको इनका डर शायद सता रहा होगा. ये अलग बात है कि पाटीदारों का इनको साथ मिला है, लेकिन हार्दिक पटेल एंड कंपनी अभी भी फिर से आंदोलन के लिए तैयार हो रही है, रूपरेखा बना रही है. तो ये सारी चीजें इनको आगे आने वाले समय के लिए ध्यान में रखना होगी. और जहां तक मंत्रिमंडल की बात है, तो मंत्रिमंडल में जो हो रहा है वो तो कुछ दिनों बाद खुलकर सामने आ जाएगा. किसी को विरोध अगर होगा तो दो चार दिन बाद देखने को मिलेगा. फिलहाल ये तो युवराज सिंह जी राजनीतिक का पार्टी के कार्यकर्ता हैं, इनको आरोप लगाना आरोप लगा सकते हैं, क्योंकि हम अपनी जिम्मेदारी के साथ कह सकते हैं कि पार्टी को जो है ना हर कदम फूंक फूंक कर रखना होगा, संभल कर चलना होगा, क्योंकि 2019 सामने है और इस बार की जिम्मेदारी इन्हीं को लेनी पड़ेगी जिनके सर पे ताज समा है, लाल कालीन पर चलकर जो सियासत का ताज पहन कर बैठे हैं. 2019 की जिम्मेदारी भी इन्हीं को लेनी होगी, क्योंकि गुजरात इनके लिए मुख्य केंद्र है. जी बिल्कुल, जी रीते कही शकाय के भाजपनी कारणे જનતામાં પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો, જેના કારણે સીધું જ ભાજપની સીટો પર તેની અસર વર્તાઈ હતી. માત્ર 99 સીટ પર ભાજપ આવી ગઈ છે 150ની વાત કરતી. તો ક્યાંક ને ક્યાંક ખાતાની ફાળવણી દ્વારા સીધો જ જનતા સુધી પહોંચવાનો પ્રયાસ પણ તેના દ્વારા કરવામાં આવ્યો, તેના કારણે આ બેઠકો વિલંબ થઈ રહ્યો તેવું કહી શકાય. અરવિંદજી, કિસકો ક્યા દે ઓર કિસકો ના દે, એ અસમંજસ પાર્ટી કે લિયે હો સકતા હૈ है, इस बात की मैं गारंटी नहीं, लेकिन दिखाई दे रहा है जिस प्रकार से दो दिन विलंब हो गया, अभी तक खाताओं का बंटवारा नहीं हो सका है और इसके पीछे हम कह सकते हैं कि शायद एक वजह होगी. विभागों का बंटवारा एक है और किसको कौन सा विभाग मिले इसको लेकर हर मंत्री की अपनी लॉबिंग जारी है. हर मंत्री अपनी तरीके से बेहतर मंत्रालय पाने के लिए कोशिश कर रहा है और इस बार चूंकि पार्टी इतने अच्छे बहुमत के साथ नहीं जीती है कि वो किसी को भी अनदेखा कर दे. हर वर्ग को पार्टी को ध्यान में रखना होगा और इसके लिए हो सकता है इनके जो हाई कमान है वहां तक सलाह ली जा रही हो, विचार विमर्श किया जा रहा होगा. तो पार्टी की एक मजबूरी भी है कि पार्टी को सबको साथ लेकर संतुष्ट करके चलना होगा और उसको नाम दे सकेंगे सबका साथ सबका विकास. જો બિલકુલ યુવરાજ જી, આપણે પૂછવા માંગીશ કે જે રીતે ભાજપ દ્વારા 9 નવા મંત્રીઓને સ્થાન આપવામાં આવ્યું છે, ક્યાંક ને ક્યાંક ભાજપ રિસ્ક લઈ રહ્યું હોય તેવું કહી શકાય? હમણાં ઘણા બધા મોટા
માથાઓ હાર્યા છે આ ઇલેક્શનમાં. શંકરભાઈ ચૌધરી છે, એમના અધ્યક્ષ રમણલાલ વોરા છે, જયનારાયણભાઈ વ્યાસ છે, આવા ઘણા બધા એમના મોટા માથાઓ હાર્યા છે. એટલે જગ્યા ખાલી પડી છે, એટલે ખાલી જગ્યાને પૂરવી તો પડે ને, પછી એના માટે નવા માણસોને બી એમને લેવા પડશે. એટલે રિસ્ક છે કે શું છે તો આવનારો સમય બતાવે, એમની કાર્યપદ્ધતિ અને પ્રણાલીની ખેતી ખબર પડે. બાકી અત્યારે તો એવું કેવી રીતે કહી શકીશું આપણે? જી બિલકુલ. તો જે રીતે આગળ વાત કરવામાં આવે તો ફેરફારથી, જે ફેરફાર કરવામાં આવ્યા છે તેના કારણે ક્યાંક ને ક્યાંક ફેરફારની નીતિથી કેટલાક પ્રધાનો નારાજ હોય તેવું પણ લાગી રહ્યું છે. આ સાથે જ આપનું શું કહેવું છે અરવિંદજી? देखिए ये लड़ाई अगर युवराज जी सीधा भारतीय जनता पार्टी को कटघरे में खड़ा कर रहे हैं तो आखिर ये लड़ाई भारतीय जनता पार्टी में नहीं है, ये लड़ाई कांग्रेस में भी है. क्योंकि मेरे साथ है, इनके साथ में, इनके सामने ही कह रहा हूँ, इस चीज को जिम्मेदारी के साथ कह रहा हूँ. वहां विरोध पक्ष का नेता किसको बनाया जाए इसको लेकर इनकी पार्टी में भी वही हाल है. दोनों पार्टियां बराबर है, दोनों पार्टियों में जो एक तरीके से अगर हम कहें कि कहीं ना कहीं उग्रता दोनों तरफ, हमारे यहाँ कोई लड़ाई नहीं है, हमारे यहाँ कोई लड़ाई नहीं है. जो विजेता जो धारासभ्य बने हैं, जे लोग धारासभ्य थया छे, ये लोग नक्की करशे के विरोध पक्ष नेता कोण बनशे. अगर यहाँ मंत्रालय के बंटवारों को लेकर कसमकस जारी है, यहाँ उसको लेकर लोग आंदोलित हो रहे हैं, तो कांग्रेस में भी वही हालात है. दोनों पार्टियों के कमोबेश हालात एक जैसे ही है. यहाँ विरोध पक्ष का नेता किसको बनाया जाए, फरक एटलो छे के त्या लोकशाही रीते नहीं थाय त्या. અરે જ્યારે કોંગ્રેસની અંદર લોકશાહી પદ્ધતિથી જે વિજેતા થયેલા ધારાસભ્યો છે એ લોકો જ નક્કી કરશે કે એમનો નેતા કોણ હોય. એટલે બે પાર્ટીની વચ્ચે આ મુખ્ય ફરક આ છે. ત્યાં સરમુખ ત્યાં સાહિત્ય નક્કી કરવામાં આવશે, અને અહીંયા લોકશાહી પદ્ધતિથી નક્કી કરવામાં આવશે. બસ ફરક માત્ર આટલો છે. જી બિલકુલ. યુવરાજજી, આપણે પૂછવા માંગીશ કે જે રીતે વિકાસની વાતો કરતી ભાજપ સરકારમાં જે નવું મંત્રીમંડળ રચવામાં આવ્યું છે, 10 થી પણ વધુ મંત્રીઓ 4 ધોરણ સુધી ભણેલા છે, ક્યાંથી વિકાસ? માત્ર મંત્રીઓ જ ભણેલા નહીં હોય તો ક્યાંથી વિકાસ થશે તેવું કહી શકાય? હા, તો વાસ્તવિકતા છે કે વિકાસની ખાલી વાતો જ છે, વિકાસ એક શબ્દનો જ વિકાસ થયો છે, બાકી વાસ્તવમાં વિકાસ એવું કશું છે નહીં. અને જો એવું હોત તો આ પરિણામો ન હોત એ બધા જ માણસો સમજી શકે છે. એટલે વિકાસની માત્ર વાતો છે, અને જે એમને સીટો મળી છે, જે જગ્યાએથી વિજયી થયા છે, એ મોટાભાગે શહેરી વિસ્તારો છે. એટલે શહેરી વિસ્તારોને મોટાભાગની પાયાની સુખ સુવિધાઓ મળતી હોય છે, અને જે ભાજપ આયાથી નહીં પણ પહેલેથી જ છે. અને જો ગુજરાતના વિકાસની વાત હોય તો જ્યારે ભાજપ જન્મ પણ નહોતો થયો, એટલે 1980 પહેલાથી ગુજરાત અગ્રેસર જ હતું, વિકાસ એમાં હતો જ. ગુજરાત વેપારમાં પ્રથમ નંબરે વિશ્વમાં એનું નામ હતું, અને અમદાવાદ તો વિશ્વમાં માન્ચેસ્ટર તરીકે પ્રખ્યાત હતું. એટલે વિકાસની માત્ર આમની વાતો છે, આપણે વિકાસ જેવું કશું જ કર્યું નથી. જો એવું હોત તો એમની સીટો માત્ર શહેરોમાં નહીં, ગ્રામીણ ઇલાકાઓમાં પણ હોત, જ્યાં એમને કશું જ મળ્યું નથી. ભાજપના જ સમયમાં જે જિલ્લાઓની નવી રચના થઈ ત્યાં વિકાસને કહી શકાય તેવી શિક્ષણની સંસ્થાઓ, આરોગ્યની સિવિલ હોસ્પિટલો જેવું એવું પાયાનું પણ કોઈ નક્કર કામ આ લોકો નથી કરી શક્યા. એટલે વિકાસની વાત તો એ છે જ નહીં. અને જે તમે વાત કરી કે જે એમાં મોટાભાગના 4 ચોપડી પાસ કે 7 ધોરણ પાસ એમને મંત્રીઓ બનાવાયા છે, તો હવે અહીં તો ગુજરાતની ક્યાં વાત કરો છો? કેન્દ્રમાં જ એવું છે કે ખુદ વડાપ્રધાનનું જ એવું છે કે જેમની સાથે ભણ્યો હોય એવો એક સહાધ્યાય પણ નથી, અને એમની ડિગ્રી કોઈ એનું પ્રમાણપત્ર એમની પાસે નથી, ક્યાંય રજૂ નથી કરતા. આપણા માનવ સંસાધન મંત્રીનું પણ એવું જ છે, બધા જ આંકડા ખોટા છે. તો પછી ગુજરાત તો સીધી વાત છે, ત્યાં જો કેન્દ્રમાં જ આ હાલ હોય તો ગુજરાતના આવા રહેવાના જ. બિલકુલ. તમે જેમ જણાવ્યું કે શહેરમાંથી વોટ વધુ મળ્યા છે, શહેરમાં વધારે બેઠકો મળી છે, ક્યાંક ને ક્યાંક તમારું પણ માનવું છે કે ભાજપ દ્વારા વિકાસ કરવામાં આવ્યો છે શહેરમાં પણ કરવામાં આવ્યો છે ખરો? ના ના, વિકાસની વાત નથી. શહેરના માણસોને પાયાની સુખ સુવિધાઓ હોય છે ને, મળતી હોય છે, એટલે એને નાની નાની બાબતો સ્પર્શતી નથી. જેમ કે 24 કલાક વીજળી તો શહેરોમાં મળતી જ હોય છે, જ્યારે ગામડાઓમાં નથી હોતી. ગામડાઓમાં મોટાભાગનો વર્ગ ખેડૂત હોય, તો ખેડૂતની જે સમસ્યાઓ છે એ શહેરમાં વસતા લોકોની નથી હોતી. એટલે શહેર અને ગામડાઓની મૂળભૂત અને પાયાની બાબતોમાં ફેર હોય છે, અને એના કારણે જ એ ગામડાઓમાં કે ગ્રામ્ય વિસ્તારોમાં એ નથી જીતી શક્યા, કારણ કે ત્યાં સમસ્યાઓ ઠેરની ઠેર છે, ઉપરાંત વધી છે ઉપરથી. જી બિલકુલ. અરવિંદજી, આપને પૂછવા માંગીશ કે ભાજપ જે રીતે વિકાસની વાતો કરી રહી છે, વિકાસ દેખાય છે કે માત્ર વાતો જ? देखो ये चीज तो स्वीकार करनी पड़ेगी, विकास हुआ है. अगर विकास नहीं हुआ तो इनके विकास के नाम पर भारतीय जनता पार्टी को वोट नहीं मिलते.
विकास हुआ है, भले शहरों का हुआ है, गांव के मामले में हो सकता है थोड़ी बहुत अनदेखी का आरोप लगा, विकास ना जो हो तो गामडा बाबू जीतवा जो है ना, लोगो नहीं जीती सक्या, हासिल हुई है रूलर मान नहीं जीती सक्या, बाहर है तो कहीं ना कहीं इनकी कमियां रही होंगी, ये तो बतौर विपक्ष भी अपनी भूमिका नहीं निभा सके। इस बार जो इनको वोट मिले हैं ये इनकी नीतियों का कारण नहीं बल्कि बीजेपी एक बात है कि जो विकास ठीक है वोट मिलता हो तो गुजरात में सौथी वधु ये लोग सीटों 127 लाया था अने त्यारबाद दरेक इलेक्शन में एमा घटता जाए छे અને આ વખતે તો કોંગ્રેસને જડરૂઢથી ઉખાડીને ફેંકી દેવાની વાતો કરતા હતા, કોંગ્રેસ મુક્ત ગુજરાત કરવાની વાતો કરતા હતા, એના બદલે 99 પર સમિટ આવ્યા છે, એટલે એમનો જે ગ્રાફ છે એ વધવાને બદલે સતત ઘટતો રહ્યો છે, 127 થી આજે 99 પર આવ્યા છે, એટલે વિકાસ હોય તો 127 થી ઉપર જાય કે એનાથી નીચે આવે, પણ પરંતુ છેલ્લા 22 વર્ષથી ભાજપ સરકાર ગુજરાત પર રાજ કરી રહી છે, પરંતુ આવા પરિણામો ન મળ્યા હોત, બિલકુલ યુવરાજજી, પરંતુ છેલ્લા 22 વર્ષથી તો ભાજપ સરકાર રાજ કરી જ રહી છે અને બીજા 5 વર્ષ હવે વધુ, એટલે કે ટોટલ 27 વર્ષ સુધી રાજ કર્યું, ક્યાંક ને ક્યાંક વિકાસ તો કર્યો છે કહી શકાય, 22 સાલ મે ઇનકી પાર્ટી વિકાસ તો તમે બતાવો ને, વિકાસ કર્યો હોય તો વિકાસનું માત્ર શબ્દનો જ વિકાસ છે, બાકી કોઈ વિકાસ નથી, અને સત્તા મળવી એ વિકાસનું જો એક તમે માનતા હોય આધાર કે સત્તા મળી એટલે વિકાસ થયો છે, તો પછી બધી જગ્યાએ તેમને સીટો મળવી જોઈતી હતી, અને જો વિકાસ આખા ગુજરાતનો થયો હોય તો 182 સીટોમાંથી 99 કેમ મળે, 182 માંથી મોટા ભાગની સીટો એમને મળવી જોઈએ ને, એ નથી મળી એમને, અને એમનો ગ્રાફ નીચે આવ્યો છે, જ્યારે ભાજપ સત્તામાં આવ્યું જ્યારે એમની શરૂઆત થઈ ત્યારે 127 હતા, જી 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 બિલકુલ, આરબીજી શું કહેવું છે આ મુદ્દા પર, 127 થી એમનો વિકાસ થવો જોઈએ, એમની સીટોમાં વિકાસ થવો જોઈએ, દેખીએ ઇનકા આરોપ લગાના, ઇન ચૂંકિ રાજનીતિક પાર્ટી કાર્યકર્તા હી આરોપ લગા સકતે હૈ, લેકિન વિકાસ હુઆ હૈ, ઓર અગર વિકાસ નહીં હુઆ હોતા તો કમ સે કમ યે સત્તા મેં હોતે, ઇસ સાલ ભી ઇનકે પાસ મોકા થા, યે જનતા કો વિશ્વાસ નહીં દિલા પાયે, ये जिन्होंने इन्होंने तमाम जो वादे किए जनता को विश्वास नहीं दिला पाया, जो जनता ने विश्वास ना पाई सक्या हो तो मात्र इलेक्शन पहला 43 धारे सभ्य होता, अने आज 80 धारे सभ्य थया छे, अमे 43 थी 80 पर पहुंचया छे, એટલે પ્રજાએ અમારી વાત પર વિશ્વાસ મૂક્યો છે એવું ચોક્કસ અમે કહી શકીએ છીએ, કમિયા રહી હોગી હો સકતા હૈ ભારતીય જનતા પાર્ટી કો ઉન્હે ઉનકો પૂરા કરના હોગા, લેકિન અગર ઉન્હે કુછ કમિયો કો દૂર કરના હોગા તો ઇનકો ભી સત્તા મે આને કે લિયે ઉન કમિયો કો દૂર કરના પડેગા, જો લોગો કો વિશ્વાસ દિલા સકે હર ચીજ કો રાજનીતિક આરોપ કે તરીકે સે ભારતીય જનતા પાર્ટી પર લગા દેના, યે તો યે પહેલે સે ઇનકા પ્રચલન ચલા આ રહા હૈ, લેકિન ભારતીય જનતા પાર્ટી જે રીતે ચૂંટણીઓ માં જીતવા માટે જે પ્રકારના પેતરા કરે છે એવું કોંગ્રેસ પાર્ટી નથી કરી શકતી, કારણ કે કોંગ્રેસ એ જન આંદોલનમાંથી જન્મેલી પાર્ટી છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી તો વિરોધમાંથી અને માત્ર વિરોધ કરવા માટે જન્મેલી પાર્ટી છે, એ જ્યારે ઇલેક્શન આવે ત્યારે પાકિસ્તાનને ગુજરાતના ઇલેક્શનને પાકિસ્તાનને શું લેવા દેવા, તો પણ આવા મુદ્દાઓ લઈ આવે છે, સંવેદનશીલ વાતો લઈ આવે છે અને લોકોને ગુમરાહ કરીને મત મેળવે છે, ક્યાંક ને ક્યાંક એવી વાતો કરી અને સદભાવના મેળવે છે અને પોતાના પ્રત્યેના એમના મતને મેળવે છે, જ્યારે કોંગ્રેસ આવો નાટક નથી કરી શકતી, કોંગ્રેસ જે વાત છે જેમ છે તેમ જ રજૂ કરે છે, એટલે કદાચ આવું બની શક્યું હોય, પરંતુ આજે અમે મજબૂત વિપક્ષ તરીકે ઉભા છીએ અને ગુજરાતના તમામ પ્રશ્નોને અમે વાચા આપીશું અને 2019માં આનાથી પણ વધારે સારું પરિણામ આપીશું, જી બિલકુલ યુવરાજજી, આપણે પૂછવા માંગીશ કે જે રીતે અત્યારે ભાજપના ડર છે તેવી વાતો કરતી કોંગ્રેસ 2019 કા ભી ઇંતજાર હે 17 ઇનકે હાથ મે થા યે કુછ નહીં કર સકે 19 કા ઇનકો ઇંતજાર નથી કરી શક્યા હું કેવી રીતે કહેવાય નથી કરી શક્યા હું નથી અમે ચૂંટણી પહેલા 43 પર હતા ચોક્કસ અમે સત્તા સુધી પહોંચી શક્યા હોત પણ અમે સત્તા મેળવવા માટે લડવા વાળા લોકો નથી અમે લોકોની પ્રશ્નો માટે લડવા વાળા માણસો છીએ એટલે 43 થી અમે 80 પર પહોંચ્યા છીએ એટલે મજબૂત વિપક્ષ તરીકે અમે કામ કરીશું સત્તા ભલે ના મળી હોય યુવરાજજી આપને પૂછવા માંગીશ કે જે રીતે અત્યારે ભાજપ ડરમાં છે તેવી વાતો કરતી કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક 43 ધારાસભ્યોને લઈને બેંગ્લોર પહોંચી ગઈ હતી ત્યારે કોંગ્રેસમાં પણ ડર ઉભો થઈ ગયો હતો તેવું કહી શકાય ભાઈ હવે અહીંયા લોકશાહી જ નથી રહી ધારાસભ્યો જ સલામત ના હોય એક ધારાસભ્યના ઘરવાળા ફરિયાદ કરે કે અમારા ધારાસભ્ય ગુમ થયા છે ન પોલીસને એનો અતો પતો મળે ત્યારે આવી સ્થિતિમાં શું કરવું એટલે એવા સંજોગોમાં આ ધારાસભ્યોને ખરીદ ફરોજ ચાલતી હોય એમને મોટા મોટા રૂપિયોની લાલચો આપવામાં આવતી હોય આવા સંજોગોમાં આ ધારાસભ્યોને ગુજરાતથી બહાર ક્યાંક સલામત જગ્યાએ જે ગુજરાતમાં સલામતી ન લાગી હોય ત્યારે લઈ જવા પડ્યા હોય જી બિલકુલ અરવિંદજી આ જ બાબતે આપને પૂછવા માંગીશ કે જે રીતે
ગુજરાતમાં ધારાસભ્યોનું જોવામાં આવે છે કોંગ્રેસ દ્વારા કે તેઓ સલામત નથી, પરંતુ જે સમયે બનાસકાંઠામાં પૂર આવ્યું ત્યારે ત્યાંના ધારાસભ્ય ત્યાં ઉપસ્થિત નહોતા, પ્રજાનું આ લોકોને નથી જોવું, કોંગ્રેસને માત્ર ને માત્ર ધારાસભ્યોનું જોવું છે, આપનું શું કહેવું અંગે? ધારાસભ્યોના હોય તો શું થયું, ત્યાં કોંગ્રેસ પાર્ટીની જે સંગઠનની પાંખ હોય છે ત્યાં મોજૂદ હતી અને સંગઠનના તમામ માણસો ત્યાં હાજર હતા અને એમણે પ્રજાની વચ્ચે રહી અને પ્રજાના કામો કર્યા જ છે. અને લોકશાહીને જીવંત રાખવી પહેલી વાત તો એ છે કે સૌથી મોટું કામ એ છે કે લોકશાહીને જીવંત રાખવી. જો આ ધારાસભ્યો ત્યાં ન ગયા હોત તો કદાચ આ લોકશાહી પણ જીવંત ન રહી શકી હોત. અને બનાસકાંઠાની જે વાત કરો છો આપ, તો હમણાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સી પ્લેન લઈને હમણાં અહીંયા આવે છે ચૂંટણીની અંદર, તો એ સી પ્લેનની ત્યારે બનાસકાંઠામાં જરૂર હતી. અરવિંદજી આપનું શું કહેવું છે? मैं इनकी इस बात से सहमत नहीं हूँ. सहमत इसलिए नहीं हूँ कि अगर आप जनप्रतिनिधि है तो आपकी जिम्मेदारी बनती है कि आप अपनी जनता के मुसीबत के समय आप जनता के साथ खड़े हो, लेकिन वो नहीं हुआ इत्तेफाक से. ये उसमें कांग्रेस ये कोई व्यक्ति नहीं, कांग्रेस एक विचारधारा से पार्टी से एक व्यक्ति न हो, एक व्यक्ति न हो, परंतु आखू संगठन माळखू जो एमां कामे लागेलू होय तो आ आक्षेप पाहा विहोणो छे. कोई दो राय नहीं है, क्योंकि ऐसा लोकतांत्रिक व्यवस्था में इतना डर तो नहीं हो सकता है कि इनको भागकर बेंगलोर जाना पड़े. सत्ता की लड़ाई वहाँ पे वहाँ पर भी थी सत्ता की. अरे भोड़ा भाई धारासभ्य ना घर ना तमाम लोग पुलिस स्टेशन में जाने फरियाद आपवी पड़े कि अपहरण थयुं छे. અને એ દિવસથી માંડીને ચૂંટણી પતે છે રાજ્યસભાની ત્યાં સુધી ગુજરાતની પોલીસ એમાં કોઈ નક્કર પરિણામ નથી લાવી શકતી, તો એને તમે શું કહેશો? એક ધારાસભ્યના ઘરના પરિવારે અપહરણની ફરિયાદ આપી જ હતી, પરંતુ એમાં કશું થયું નહીં. અને બનાસકાંઠાની અંદર કોંગ્રેસ એ સંગઠન છે, એ સંગઠનના લોકો ત્યાં હાજર જ હતા અને એ લોકોએ લોકોની વચ્ચે જઈ અને સેવાનું કાર્ય કર્યું જ છે. આપે આપના મીડિયાના માધ્યમથી કે કેમેરાના માધ્યમથી આપે જોયું જ હશે. યુવરાજજી અંતિમ પ્રશ્ન, જે રીતે આંદોલનો સામે આવ્યા, કેબિનેટ અને રાજ્ય કક્ષાના જે અત્યારે મંત્રીઓ નિમવામાં આવ્યા છે, કેટલો સફર અને સબર હવે આગામી દિવસોમાં તેમણે કરવો પડશે? હવે એ તો કેવા પ્રકારનું કામ કરે છે. ગુજરાતમાં આજે બધા જ વર્ગોને સંતોષ છે, ખેડૂતથી શરૂ કરો કે વેપારીને શરૂ કરો અથવા તો જ્ઞાતિવાદ તમે વાત કરો તો આજે ઓબીસી એમનાથી અસંતુષ્ટ છે, પટેલ સમાજ એનાથી રોષે ભરાયેલો છે, એમ તમામ વર્ગોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી છે જ. જી બિલકુલ અરવિંદજી, હું આપને પણ પૂછવા માંગીશ કે જે રીતે ભારતીય જનતા પાર્ટી તમામે તમામ સમસ્યાઓથી પણ જીત મેળવીને આગળ આવી છે, ક્યાંક ને ક્યાંક નોટબંધી અને જીએસટી અને તમામે તમામ આંદોલનો તેને અસર કર્યા છે, આવનારા સમયમાં તમામે તમામ મંત્રીઓને કેવા પ્રકારનો સામનો કરવો પડશે? नहीं, ये सारी चीजें गौण हो गई हैं, इनका कोई मतलब नहीं बचता है. नोटबंदी की बात करें या जीएसटी की बात करें, सत्ता भारतीय जनता पार्टी को हासिल हुई है, इसमें कोई दो राय नहीं. तो इन सब चीजों का अब कोई औचित्य नहीं बनता कि हम ये सवाल करें कि भाई नोटबंदी को लेकर लोगों की नाराजगी थी, 22 साल की एंटी इनकम थी भारतीय जनता पार्टी के खिलाफ, फिर भी सत्ता में आई, ये अपने आप में एक बहुत बड़ी जीत है उनके लिए. सत्ता हासिल हुई, इनके पास भी 22 साल का मौका था, ये जनता को विश्वास दिलाते तो ये भी सत्ता में आ सकते थे, लेकिन इनको सत्ता हासिल नहीं हुई. तो कहीं ना कहीं जन समर्थन तो भारतीय जनता पार्टी के पास है, इसको अनदेखा नहीं किया जा सकता. आने वाले समय की बात है तो दोनों लोगों को चुनौतियां होगी, दोनों पार्टियों को होगी, भारतीय जनता पार्टी को भी होगी, कांग्रेस को भी होगी. भारतीय जनता पार्टी को जहां 2019 को ध्यान में रखना होगा और जिन गलतियों के कारण ये 99 पर आकर सिमट गए हैं, उन गलतियों को दूर करना पड़ेगा. अगर गांव की बात करें तो गांव की तरफ ध्यान देखना पड़ेगा, देना पड़ेगा. अगर कांग्रेस की बात करें तो कांग्रेस को सत्ता में आने के लिए भी अभी जनता में विश्वास कायम करना होगा. और जो हालात अभी भारतीय जनता पार्टी में विभागों को बंटवारे को लेकर चल रहे हैं, वो कांग्रेस के हालात भी किसी से छुपे नहीं है. कल या परसों या आने वाले दिनों में हमें जो है ना विपक्ष के जो नेता है उसको लेकर भी इनके अंदर खींचतान देखने को मिलेगी, और ऐसा पहले भी होता रहा है. तो दोनों जगह हालात एक जैसे ही है. महत्वपूर्ण बात यह है कि इस समय गुजरात की जनता का क्या होगा. गुजरात की जनता की तरफ दोनों को ध्यान देना होगा, विपक्ष को अपनी जिम्मेदारी निभानी होगी, तो सत्ता पक्ष को भी जनता का ख्याल करना होगा. जी बिल्कुल अरविंद जी, अरे युवराज जी, आप बने नो खूब खूब आभार हमारे साथ जोड़ा बदल. તો આ સાથે જ આજે જે રીતે સત્તાની વહેંચણી થવા જોઈ હતી, મંત્રીમંડળની વહેંચણી થવા જોઈ હતી, તેમાં બેઠકમાં ક્યાંક ને ક્યાંક વિલંબના કારણે હજુ પણ
જણાઈ શક્યું નથી કે કોણ કયા મંત્રીને કઈ બેઠક આપવામાં આવી છે, કયા મંત્રીને કઈ ફાળવણી કરવામાં આવી છે. હજુ પણ આ ચર્ચાનો દોર યથાવત જ છે. આ સાથે જ અમારી આજની વિશેષ રજૂઆત સત્તાની વહેંચણીમાં અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.